હેલો ખેડૂત મિત્રો, આજે હું તમારા માટે ખેતીવાડી યોજનાની માહિતી લઈને આવ્યો છું. તો આ વિડીયોની અંદર હું તમને સરકાર દ્વારા જે નવી યોજના આપવામાં આવે છે, આ ચિત્રમાં તમે જોઈ શકો છો. તો એ યોજનાની માહિતી લઈને આવ્યો છું ને ઓનલાઈન ફોર્મ કેવી રીતના ભરવાનું છે અને શું શું ડોક્યુમેન્ટ જોઈશે એ બધી વિગત લઈને આવ્યો છું. અને તમારે જોઈ લેવાનું રહેશે મિત્રો. ચાલો જોઈએ આપવાના ડોક્યુમેન્ટમાં. તો તમારે એક તો આધાર કાર્ડ, બેંકની પાસબુક, 7 બારનો ઉતારો, રેશન કાર્ડ અને મોબાઈલ નંબર. રેશન કાર્ડ આપવું હોય તો આપી શકો મિત્રો, અને જાતિનો દાખલો જે ખેડૂત મિત્રોને લાગુ પડતો હોય એ ખેડૂત મિત્રોને આપી શકીએ. બરાબર. હવે એની શું માહિતી છે વિગત તે જોઈ લે. ભાઈ, કૃષિ ક્ષેત્રમાં અદ્યતન ડ્રોન ટેકનોલોજી, કૃષિ વિમાનના ઉપયોગથી દવાના છંટકાવની સેવાઓ એટલે અન્ય કોઈ બી પાકનું રક્ષણ માટેની માહિતી માટે છે મિત્રો. કૃષિ ડ્રોન એક માનવહિત હવાઈ વાહન છે જેનો ઉપયોગ કૃષિ કામગીરીમાં થાય છે. મોટાભાગે ઉપજના ઓપ્ટિમાઇઝેશનમાં અને પાકની વૃદ્ધિ અને પાકના ઉત્પાદન પર દેખરેખ રાખવામાં આવે છે. કૃષિ ડ્રોન પાકની વૃદ્ધિના તબક્કાના પાકની તંદુરસ્તી અને જમીનની વિવિધતાઓ વિશે માહિતી પ્રદાન કરે છે. તો મિત્રો, આ બધી વિગતોથી કૃષિ ડ્રોન વિમાનથી અત્યારે સરકાર દ્વારા જે નવા દવાઓને છંટકાવ કરવા માટે જે નવી યોજના બહાર પાડી છે તેની વિગતવાર માહિતી છે મિત્રો. ને આ ખેડૂત પોર્ટલ પર આપણે ઓનલાઈન ફોર્મ ભરવાનું છે મિત્રો, અને તેની લિંક મેં નીચે મારા કોમેન્ટ બોક્સમાં મૂકી છે, ત્યાંથી તમે જોઈને અંદર જઈ શકો મિત્રો. ચલો, આ ડ્રોન વિમાન કેવા આવે છે ને દવા છાંટવામાં કેવા યુઝ થાય છે તેના વિશે માહિતી લઈ લઈએ મિત્રો. તો આ રીતના તમે જોઈ શકો છો મિત્રો, આ ડ્રોન વિમાનથી ખેતી કરતા ખેડૂતોનો આ એક માહિતી લીધી છે મેં, અને તમને આ દર્શાવું છું. ભાઈ, આ રીતના ડ્રોન વિમાનથી દવાઓનો છંટકાવ કરવામાં આવશે મિત્રો. આ બધી વિગતવાર માહિતી છે. ચલો હવે બીજી અન્ય માહિતી જોઈ લઈએ મિત્રો. હેલો મિત્રો, મારી ચેનલ સ્ટાર સતુ પર તમારું સ્વાગત છે. તો આજે હું તમને નવી યોજનાની માહિતી આપવા જઈ રહ્યો છું મિત્રો. તો આજે હું તમને ખેડૂત મિત્રો ખેતીવાડી યોજનાની અંદર સરકાર દ્વારા જે નવી જાહેરાત અને નવી સહાય જાહેરાત બહાર પાડવામાં આવી છે. તો એ સહાય જાહેરાતનું નામ છે આપણાને ડ્રોન વિમાન આપણે કેવું છે ને એનું. એ શાના માટે યુઝ થાય છે, શાના માટે ઉપયોગ થાય છે તેની બધી વિગતવાર માહિતી છે. અને એનામાં આપણાને કેટલા ટકા સહાય મળશે અને કેવી રીતના એનું ઓનલાઈન ફોર્મ ભરવાનું છે અને શું શું ડોક્યુમેન્ટ જોઈશે મિત્રો, એ બધું જ હું તમને આગળ બતાવી ચૂક્યો છું. એટલા એ પ્રમાણે તમારે ડોક્યુમેન્ટ ઓનલાઈન ફોર્મ ભરવા માટે રજૂ કરવાના રહેશે મિત્રો. તો આજે આપણે જોવાનું છે ભાઈ ડ્રોન વિમાનની સહાય એટલે ડ્રોન. તમને ખબર છે ને મિત્રો, ડ્રોન વિમાનથી આપણે કેવી રીતના દવા છાંટવાની છે. મતલબમાં કે છે આપણે પંપ દ્વારા જે રીતના સ્પ્રે છાંટ કરીએ છીએ ને દવાનો, કે રોગચાળા માટે કે અન્ય માટે આપણે એનો યુઝ કરતા છે મિત્રો. તો સરકારે હવે શું કર્યું કે ચલો ખેડૂત મિત્રોને સારું અને યોગ્ય રીતના પાકનો લાભ લઈ શકે તેના માટે ડ્રોન વિમાન એટલે કે હવે આપણે રિમોટ કંટ્રોલથી દવા છાંટવાનું રહેશે. એ રીતના એમનું આયોજન કરવામાં આવ્યું છે. હવે હું તમને બતાવી દઉં કે ભાઈ ડ્રોન વિમાન એટલે શું, એ કેવા પ્રકારના આવશે. તો એ તમને એક ડેમો તરીકે અહીંયા આ વિડીયોની અંદર બતાવવા જોઈ રહ્યો છું. ચાલો એ પણ હું તમને દર્શાવી દઉં ડ્રોન વિમાન કેવા આવે છે. તો મિત્રો, તમે જોઈ શકો છો કે મિત્રો આ રીતના ડ્રોન વિમાન આવશે, અને તમારે કેપેસિટી કે તમારે જે ખેતી હશે એ પ્રમાણે તમને સહાય ચૂકવવામાં આવશે ને તે પ્રમાણે તમારે ખરીદવાના રહેશે. તો અહીંયા ચિત્રમાં જોઈ લો તમે આ રીતના આપણે દવાનો છંટકાવ કરી શકશું આ રીતના ડ્રોન વિમાનથી. એમાં ચિત્રમાં તમને અલગ અલગ પ્રમાણે અહીંયા બતાવવામાં આવે છે ભાઈ ડ્રોન વિમાનો કેવા આવે છે. તો ભાઈ આ રીતના પણ અહીંયા આ તમને ડેમો તરીકે દર્શાવી દો મિત્રો. આ રીતના પણ તમે એની ખરીદી કરી શકો છો આ ફોર્મ ઓનલાઈન કરીને. તો આ રીતના બધી વિગતવાર એના ડ્રોન વિમાનો આપણે આવશે. બરાબર. આ રિમોટ કંટ્રોલથી ચલાવવામાં આવે છે મિત્રો. તો ઘણા મોંઘા પણ આવે છે એની માહિતી અહીંયા આપી રહ્યો છું. બરાબર મિત્રો. આ એક ડેમો તરીકે હું તમને દર્શાવું છું મિત્રો. એવું નથી કહેતો કે આ જ પ્રમાણે આવશે, પણ આ પ્રમાણેના ડ્રોન વિમાનો આવે છે અને તમારે માહિતી. બરાબર ખેડૂત મિત્રો. તો ચાલો જોઈ લઈએ હવે આગલી પ્રોસેસમાં શું છે અને એની વિગતવાર માહિતી બીજી પણ જોઈ લઈએ. ચલો મિત્રો જોઈ લઈએ ખેડૂત મિત્રો. હવે આપણે ઓનલાઈન ફોર્મ ભરવા તરફ આગળ વધી રહ્યા છો, તો તેના તરફ જોઈએ. તો તમે આ યોજનાઓના ઘટકો પર આવી ગયા તો મિત્રો તમે જોઈ લો. ભાઈ આ આપણી યોજના છે ખેતીવાડી યોજના મિત્રો. તો હાલની અંદર સરકાર દ્વારા ખેતીવાડી યોજનાની અંદર 50 ઘટકો આપ્યા છે, તેમાં એક કુલ ઘટકો છે મિત્રો અહીં આપવામાં આવ્યું છે. ભાઈ ડ્રોન વિમાનની ખેતીના એક ઘટકોની અરજી ચાલુ છે, અને બીજા અન્ય ખાતાની અંદર અન્ય વિભાગોની અંદર અન્ય બધી યોજનાઓ
ચાલુ છે એ તમારે જોઈ લેવા, અને એના વિશે હું આગળથી વિડીયો બનાવીને મૂક્યા છે, એ તમારે જોઈ લેવાના મિત્રો. પણ આજે આપણે નવી યોજના આવી છે ખેતીવાડીની અંદર, એના વિશે માહિતી લઈશું. ચાલો મિત્રો, આપણે એ ઘટકોની અંદર આવી ગયા છે. તો જોઈ લો, આ ડ્રોન વિમાનથી ખેતી કરવાની સરકારે જે યોજના બહાર પાડી છે એની વિગતવાર ટૂંકી અને સચોટ માહિતી આપી છે. મિત્રો ફરી તમને જણાવું છું, આ યોજનાની વધુ વિગતો તમારા ગામના ગામસેવક કે ખેતીવાડી અધિકારીનો સંપર્ક કરી લેવા વિનંતી. હું તમને ઓનલાઈન ફોર્મ કેવી રીતના ભરવાનું અને અહીંયા જે માહિતી આપી છે એની વિગતવાર માહિતી આપું છું. બરાબર ખેડૂત મિત્રો, આગળની માહિતી તમારે ગામસેવક કે તમારે ખેતીવાડી અધિકારીનો સંપર્ક કરવા વિનંતી. તો ચાલો જોઈ લઈએ. હવે આ ડ્રોન વિમાનનો છંટકાવ, બરાબર, એટલે આ રીતના એની તમને માહિતી અહીંયા આપું છું. તો અહીંયા વધુ માહિતી માટે અહીંયા ક્લિક કરો. તો મિત્રો આપણે અહીંયા ક્લિક કર્યું એટલે આવી માહિતી અંદરથી મળી છે કે ભાઈ કૃષિ ક્ષેત્રમાં અદ્યતન ડ્રોન ટેકનોલોજી કૃષિ વિમાન, ટૂંકમાં મિત્રો એનું ગુજરાતીમાં કૃષિ વિમાનના ઉપયોગી છંટકાવની સેવા. તો અહીંયા લખવામાં આવ્યું છે મિત્રો. આ નીચે માહિતી એ પણ વાંચન કરી લઈએ. ખર્ચના 90% અથવા વધુમાં વધુ 500 રૂપિયા, બેમાંથી જે ઓછું હોય તે રકમ પ્રતિ એકર પ્રતિ છંટકાવ મળવાપાત્ર થશે. ખાતાકીય નાણાકીય વર્ષમાં વધુમાં વધુ કુલ 5 એકર અથવા વધુમાં વધુ 5 છંટકાવની મર્યાદામાં સહાય મળવાપાત્ર થશે મિત્રો. તો મિત્રો તમે જોઈ શકો છો કે તમને ડ્રોન વિમાનથી સહાય એવી રીતના મળે કે તમારે એને છંટકાવ કરાવો તો તે પ્રમાણે તમને એની સહાય મળવા પાત્ર રહેશે. અહીંયા એવો કોઈ ઉલ્લેખ કર્યો નથી મિત્રો કે તમારે ખરીદવાનું રહેશે કે એવો કોઈ ઉલ્લેખ અહીંયા આપવામાં આવ્યો નથી. બરાબર મિત્રો, એટલે તમારે એની વાતને ધ્યાન રાખવાનું કે તમે કોઈ બીજા પર છંટકાવ કરાવો તે પ્રમાણે સહાય મળશે કે એ રીતના એ ઉલ્લેખ આપવામાં આવ્યો છે. એટલે વધુ માહિતી તમારા ગામસેવક મિત્રો કે ખેતીવાડી અધિકારીનો સંપર્ક કરીને લેવાની રહેશે. બરાબર ખેડૂત મિત્રો, અહીંયા જે લખવામાં આવ્યું છે એ પ્રમાણે હું તમને માહિતી આપી રહ્યો છું. ઓકે ખેડૂત મિત્રો, તો આનો લક્ષ્યાંક બી કંઈ આપ્યો નથી, પણ 2022-23 સંભવિત લક્ષ્યાંકની યાદી છે. હવે એની સ્ટાર્ટ ડેટ ને લાસ્ટ ડેટ મિત્રો 28/7થી તો 26/8 સુધીની એની અરજી કરવાની છે. એટલે કે મીન્સ 28 દિવસ સુધી આપણને એને સહાયનો લાભ મળવાનો રહેશે. તો તમારે એ રીતના અરજીને કરી લેવાની મિત્રો. અને હું અરજી કેવી રીતના કરવાનો હું તમને હવે વિડીયો દ્વારા જણાવું છું કે ઓનલાઈન ફોર્મ કેવી રીતના ભરવાનું તે પણ જોઈ લઈએ. અરજી કરો, અહીંયા ક્લિક કરીએ મિત્રો. ચલો હું તમને આગળ જણાવે એટલા ડોક્યુમેન્ટ તમારે હવે તૈયાર રાખવા પડશે ખેડૂત મિત્રો. આધાર કાર્ડથી લઈને 7 નકલ. અહીંયા તમારે આ માહિતી આપી છે એની રજિસ્ટરની, એની તમારે માહિતીનું વાંચન કરી લેવાનું ખેડૂત મિત્રો. કે સીધા રજિસ્ટર ખાતાની વિગત, બેંક ખાતાની વિગત, આધાર નંબર, મોબાઈલ નંબર, કચેરીનો સંપર્ક કરી સીધી ખેડૂતનું રજિસ્ટર પણ કરી શકાય છે. એટલે ખેડૂત મિત્રો આપણા પર જો તમારે આગળની 2014માં ખેડૂત નોંધણી આપણે કરાવેલી ઓનલાઈન ઘણા બધા ખેડૂત મિત્રોએ ગ્રામ પંચાયત દ્વારા, તે તમારા પર હોય તો તેના દ્વારા તમે ડાયરેક્ટ અરજી કરી શકો. તેમાં બધી વિગતો પહેલેથી જ આપવામાં આવી હતી. બરાબર ખેડૂત મિત્રો, આ બધી માહિતી છે. બીજી માહિતી ખેડૂત મિત્રો તમારે અહીંયા લખી છે, આ 10 અને 11 નંબરમાં એ બરાબર વાંચન કરી લઈએ એટલે તમને કોઈ મુશ્કેલી હોય તો એનો નિરાકરણ મળી જાય. અને બીજી કોઈ માહિતી જોઈતી હોય તો તમારે મને કમેન્ટ બોક્સમાં લખીને જણાવી દેવી. ચલો મિત્રો હવે આગળ વધીએ આપણે. ચલો હવે આપણે આવી ચૂક્યા છે નવી અરજી કરવા પર. તો અહીંયા યોજનાનું નામ શું છે ખેડૂત મિત્રો કે ડ્રોનની છંટકાવ કૃષિ વિમાનનો છંટકાવ કરવા માટે, એટલે કે દવા આપણે જે યુઝ કરીએ એનો છંટકાવ કરવા માટેની સહાય મળવાપાત્ર છે. એમાં ખરીદવાની કોઈ આઈડિયા કે માહિતી આપવામાં આવી નથી. ઓકે ખેડૂત મિત્રો, ચલો એના માટે આપણે શું પ્રોસેસ કરવાની છે તેની વિગતવાર માહિતી લઈ લઈએ ખેડૂત મિત્રો. તો આટલા સ્ટેપ બાય સ્ટેપ આપણે ફોલો કરવાના રહેશે. તમારે સૌપ્રથમ તો અરજદારની વિગતો છે ખેડૂત મિત્રો, એટલા સ્ટેપ પૂર્ણ કરવાના રહેશે તમારા. ચલો ત્યારબાદ તમારે બેંકની ડિટેલ આપવાની રહેશે ખેડૂત મિત્રો. ત્યારબાદ તમારે જમીનની વિગતવાર માહિતી આપવાની રહેશે.
આ રીતના. ત્યારબાદ તમારે ખેડૂત મિત્રો શું કરવાનું, ચેપ્ટર કોડ નાખવાનો અને અરજી સેવ કરી લેવાની રહેશે. ચાલો ખેડૂત મિત્રો હવે જોઈ લઈએ. તો સૌપ્રથમ તો તમારે તમારું નામ લખી દેવાનું ખેડૂત મિત્રો, એની અંદર જે તમારું નામ લાગતું હોય એ પ્રમાણે. ઓકે, ત્યારબાદ તમારું જે ફાધર નામ લાગતું હોય એ પ્રમાણે તમારે લખી દેવાનું. ત્યારબાદ તમારે જે અટક લાગતી એ લખી દો. તમારો જે જિલ્લો લાગતો એ સિલેક્ટ કરી લો ખેડૂત મિત્રો. આટલા સ્ટેપ બાય સ્ટેપ તમારે ફોલો કરી લેવાના મિત્રો, બરાબર. ત્યારબાદ તમારે અહીંયા જે તાલુકો લાગતો હોય એ સિલેક્ટ કરી લેવાનું ખેડૂત મિત્રો. ત્યારબાદ તમારે એની અંદર જે ગામ લાગતું હોય એ અહીંથી સિલેક્ટ કરી લેવાનું. તાલુકો પછી તમારું ગામ. ત્યારબાદ તમારું જે એડ્રેસ આધાર કાર્ડમાં એ લખી લો, બરાબર ને. ત્યારબાદ તમારે એ પ્રમાણે લખી લેવાનું અને પિનકોડ નંબર આપી દો. અને તમારે સ્ત્રીલિંગ કે પુરુષ છે તે તમારે સિલેક્ટ કરી લો અને તમારી જાતિ સિલેક્ટ કરી લો, તમારી કેટેગરી, તમે દિવ્યાંગ છો હા કે ના, ઈમેલ આઈડી, મોબાઈલ નંબર, આધાર નંબર અને ખરા નિશાન આપી દો, બરાબર ખેડૂત મિત્રો. હવે તમે નીચે જોઈ લો, તમને જે રજિસ્ટર વિશે માહિતી માંગવામાં આવી છે એમાં તમારે જોઈને જોઈ લેવાનું, તમારે એ સિલેક્ટ કરી લો મિત્રો. એ પ્રમાણે તમારે સિલેક્ટ કરી લેવાનું રહેશે. હવે તમારે બેંકની ડિટેલમાં આઈએફસી કોડ નાખી દો. આઈએફસી કોડ નાખશો એટલે 100 પર ક્લિક કરશો એટલે તમને એની બેંકની માહિતી મળી જશે, તમારો જિલ્લો મળી જશે, બેંક કયા જિલ્લા, બ્રાન્ચનું નામ, એકાઉન્ટ નંબર અને તમારો કન્ફર્મ નંબર લખી દો. ને ત્યારબાદ ચોપડી પાસબુકમાં જે તમારો નામ હોય મિત્રો એ તમારે અહીંયા આપી દેવાનું હોય છે અને એનું એડ્રેસ અહીંયા લખી દો, બરાબર ખેડૂત મિત્રો. ચાલો હવે જમીનની વિગત તમારે આપવાની રહેશે. તો તમારે જમીન કેવા પ્રકારની છે એ સિલેક્ટ કરી લેવાનું ખેડૂત મિત્રો. તમારે જમીન રેકર્ડ ધરાવશો એમાંથી જે હોય તે તમારે સિલેક્ટ કરી લો ખેડૂત મિત્રો. ચાલો એ તમે સિલેક્ટ કરશો એટલે તમારો જિલ્લો આવી જશે, તાલુકા આવી જશે અને તમારું ગામનું નામ પણ આવી જશે. ત્યારબાદ તમારો જે એકાઉન્ટ નંબર અહીંથી સિલેક્ટ કરી લેવાનો ખાતાનો, પછી ખાતેદારનું નામ સિલેક્ટ કરી લેવાનું, લિસ્ટમાં આવી જશે. ત્યારબાદ તમે સિઝનમાં કયા પાક કરો છો એની માહિતી આપે, ભાઈ કયા છે, રવિ, ખરીફ, ઉનાળુ, ચોમાસું, શિયાળો, જે એ સિલેક્ટ કરી લેવાનું મિત્રો. ચાલો ઓકે મિત્રો. ચાલો હવે જો લે મુખ્ય પાકો તમારા કયા તમે કરો છો એમાંથી જે મળે એ તમારે સિલેક્ટ કરી લેવાનું, બરાબર. અહીંયા ઘણા બધા પાકો આપ્યા છે, તમે ડાંગર કરતો હોય, શેરડી કરો તો હોય, તમે જે શાકભાજી કરો છો એમાં જે પણ હોય મિત્રો અહીંયા બધા જ પાકોનું આયોજન કરવામાં આવ્યું છે, બધા જ નામો આપવામાં આવે છે. એ પ્રમાણે તમારે સિલેક્ટ કરી લેવાનું. તમે કેટલા હેક્ટરમાં કર્યું તો ભાઈ 1 હેક્ટર, 2 હેક્ટર, આરે તો આરે, એ પ્રમાણે સિલેક્ટ કરવાનું મિત્રો. ચલો ખેડૂત મિત્રો આ હતી એની માહિતી. ત્યારબાદ તમને શું મળશે, અહીંયા તમારે રેશન કાર્ડ નંબર નાખવાનો આવશે. ક્યાં, અહીંયા રેશન કાર્ડ નંબર નાખવાનો આવશે તમારો મિત્રો. તો એ તમારે આપી દેવાનો, પછી સર્ચ કરી લેવાનું એટલે તમને એનું લિસ્ટમાં નામ મળી જશે નીચે, તેમાંથી તમારું જે સભ્ય એ પસંદ કરી લો મિત્રો. ત્યારબાદ તમારે છંટકાવની સંખ્યા મિત્રો, તમે કેટલી વાર, 3 વાર, 2 વાર કે 5 વાર છંટકાવ કર્યો છે એની વિગત અહીંયા આપવાની રહેશે મિત્રો. તે પણ અહીંયા તમને બતાવવામાં આવશે ભાઈ. 5 વાર સુધીની તમને સહાય મળવા પાત્ર રહેશે. ચલો તો અહીંયા તમારે જે હોય એ તમારે સિલેક્ટ કરવાનું, 1, 2, 5, બરાબર મિત્રો. આટલો તમે સહાય છંટકાવ કરવા માંગો છો તો તેનો ચેપ્ટર કોઈ અહીંયા નાખીને અરજી સેવ કરી લો. એટલે અરજી સેવ કરશું મિત્રો એટલે ત્યારબાદ આપણે શું કરવાનું રહેશે, સીધા આપણાને એનો નંબર મળી જશે. અરજીમાં કોઈ મિસ્ટેક હોય તો અપડેટ કરી શકો, નહીં તો કન્ફર્મ પર જવાનું રહેશે મિત્રો. સીધા કન્ફર્મ પર તમે જશો એટલે ફરીથી તમને નીચે લઈ જશે કે ભાઈ અરજી કન્ફર્મ ફરીથી કરો, એટલે તમે ફરીથી નીચે કન્ફર્મ કરશો એટલે મિત્રો તમે ફરીથી એને પછી અરજીનો કન્ફર્મ નંબર મળી જશે અને ત્યારબાદ તમને એની અરજીની પ્રિન્ટ પણ મળી જશે. ઓકે ખેડૂત મિત્રો, તો આ હતી એની માહિતી કે ભાઈ અરજી પ્રિન્ટ લઈને શું કરવાનું આપણે. તો એ અરજી પ્રિન્ટ સાથે તમને જે આગળ બતાવી એટલા ડોક્યુમેન્ટ તમારે રજૂ કરવાના રહેશે ખેડૂત મિત્રો. એ ડોક્યુમેન્ટ તમારે રજૂ કરીને એના પર સહી સિક્કા પોતાના જે સહી આવતી એ કરીને તમારે પોતાના ગામના ગામસેવક મિત્રોને રજૂ કરવાનું રહેશે, બરાબર. અને તેમની વધુની માહિતી તેમને તમારે પૂછવાની રહેશે કે એની શું પ્રોસેસ છે, શું વિગત છે, બરાબર ખેડૂત મિત્રો. એકવાર ફરીથી તો ખેડૂત મિત્રો તમને આ રીતના એની PDF પ્રિન્ટ મળી જશે. આ એક તમને ડેમો તરીકે હું દર્શાવી છે. ઓકે ખેડૂત મિત્રો, ચલો હવે આગળની વિગત જોઈ લઈએ. જણાવું છું
એમાં કોઈ ડ્રોન ખરીદવાની માહિતી જણાવવામાં આવી નથી મિત્રો. એમાં ડ્રોનથી દવા છંટકાવની વિગત આપી છે, તેની સહાય ચૂકવવામાં આવશે આપણાને. એટલે તમને એ રીતના સહાય મળવા પાત્ર રહેશે. ઓકે ખેડૂત મિત્રો, તો બસ આ જ વિડીયો બતાવવાનો મારો એટલો જ હેતુ હતો તમને ખેડૂત મિત્રો, કે તમને સરકાર દ્વારા જે નવી યોજના આવી છે એ પ્રમાણે તમને સહાય મળવા પાત્ર રહેશે. બરાબર. તો ખેડૂત મિત્રો, તમને મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને અન્ય ખેડૂત મિત્રોને પણ આ વિડીયો શેર કરજો, તાકી તેમને પણ સહાય મળશે. અને મારી ચેનલ સ્ટાર સત્તુને જે નીચે લાલ કલરનું બટન દેખાય છે મિત્રો, અહીંયા સબસ્ક્રાઈબ કરી દેજો. ત્યારબાદ ઓલ પર ક્લિક કરીને આગળ વધવાનું રહેશે મિત્રો તમારે. આ રીતના તમને નવી નવી યોજનાઓ અને તેની વિગતવાર માહિતી મળતી રહેશે. તો થેન્ક યુ ખેડૂત મિત્રો, તમને આ તમારા માટે જે યોજનાનો વિડીયો લાવ્યો એ જોવા માટે. આભાર તમારો.